આદુ ભોજનની પ્રથમ લેવાથી અલગ ફાયદા મળે છે, વચમાં લેવાથી અલગ ફાયદા મળે છે અને ભોજન પછી લેવાથી અલગ ફાયદા મળે છે. દોસ્તો, આજે આપણે જે ઔષધિની ચર્ચા કરવાના છીએ તે ઔષધિ આમ તો 12 મહિના આપને સરળતાથી મળી રહે છે અને રોજબરોજના ભોજનની અંદર પણ આપણે તેનો ઉપયોગ કરીએ છીએ. તો આ ઔષધિના આમ તો અનેક પ્રકારના ગુણો છે, પણ આજે આપણે એના 2 મહત્વપૂર્ણ ગુણ વિશે ચર્ચા કરવાના છીએ. તો આ ઔષધિ એટલે કે આદુ, જે આદુ આપણા રસોડાની અંદર આપણે હંમેશા તેનો કોઈ પણ ખોરાકનો ટેસ્ટ વધારવા માટે ઉપયોગ કરીએ છીએ. આયુર્વેદની દ્રષ્ટિએ આદુના ગુણને જોવા જઈએ તો ઘણા બધા ગુણો છે. એમાં 2 પ્રમુખ ગુણો એના છે. એક છે કફનાશક. કોઈ પણ ઋતુ ચેન્જ થાય અને એ ઋતુ દરમિયાન આપણો શરદી થાય, ઉધરસ થાય, તો આની અંદરથી બહાર નીકળવા માટે આપણે આદુનો પ્રયોગ ખૂબ જ ઉપયોગી છે. અને ઘણી વખત તો એલોપેથીની દવાઓ લેવા છતાં જે શરદી ઉધરસની અંદર આપને ફાયદો થતો નથી, એનાથી પણ વધારે ફાયદો આ આદુથી થતો હોય છે. તો શરદી ઉધરસની અંદર આદુનો એક ટુકડો છે, એને ખાંડી અને એનો રસ કાઢવાનો છે અને 1 ચમચી રસ લેવાનો અને તેની અંદર 1 ચમચી મધ ઉમેરી અને આ રસ જો આપણે લઈએ તો શરદીની અંદર, ઉધરસની અંદર ચોક્કસ ફાયદો થાય છે. તમે આ પ્રયોગ કરજો અને જો આપને ફાયદો જણાય તો કોમેન્ટમાં જણાવજો. અને એક બીજો સરસ મજાનો પ્રયોગ છે આદુનો, એ છે અગ્નિદીપક. આદુ છે એ આપણી જે જઠરાગ્નિ છે એને પ્રદીપ્ત કરે છે. પણ એક બહુ વિચારવા જેવી બાબત છે કે આદુ ભોજનની પ્રથમ લેવાથી અલગ ફાયદા મળે છે, વચમાં લેવાથી અલગ ફાયદા મળે છે અને ભોજન પછી લેવાથી અલગ ફાયદા મળે છે. તો એને જોઈએ તો જે લોકોને ભૂખ નથી લાગતી, સમય થાય એટલે જમી લઈએ, પણ જે ભૂખ લાગવી જોઈએ, ભૂખનો અનુભવ થવો જોઈએ, એ ઘણા લોકોને ભૂખ લાગતી નથી. તો આવા મિત્રોએ ભોજન પહેલાં નાનો એવડો આદુનો ટુકડો હોય એના ટુકડા કરી અને ચાવીને ખાઈ જવાનું, પછી ઉપર ભોજન કરવાનું. આ પ્રયોગ તમે થોડા દિવસ કરશો એટલે તમને ભૂખ લાગવા માંડશે. પછી જે વ્યક્તિઓને ભોજન કર્યા પછી ગેસ થતો હોય, તો તેવા મિત્રોએ ભોજન અડધું થઈ જાય, એ અડધા ભોજન એટલે ભોજનની વચ્ચે આદુના ટુકડા છે એ ચાવીને ખાઈ જવા અને પછી બાકીનું અડધું ભોજન કરવું. આવું કરશો એટલે ભોજન કર્યા પછી જો તમને ગેસની સમસ્યા થતી હોય તો એ તમને નહીં થાય. અને આવી જ રીતે એનો ત્રીજો પ્રયોગ છે કે ભોજન કર્યા પછી ઉપરથી આદુના ટુકડા ચાવીને ખાવા. આવી રીતે જો આદુને આપ ભોજન પછી ખાશો ઔષધિ તરીકે, તો જે ખાધેલો ખોરાક છે એનું પાચન થઈ જશે. તો આવા અનેક પ્રયોગો આદુના છે, પણ બધા પ્રયોગો આપણે એક વિડીયોમાં સમાવવાનો પ્રયત્ન કરીએ તો વિડીયો ખૂબ મોટો થઈ જાય. તો આવનારા સમયમાં આદુ છે, બીજી ઔષધિઓ છે, એની ઘણી બધી ચર્ચાઓ આપણે આ ચેનલના માધ્યમથી કરવાના છીએ. તો આપ પ્રથમ વખત જો આ ચેનલમાં આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને ઓલ પર સેટ કરો, જેથી આવનારા દરેક વિડીયોના નોટિફિકેશન આપને મળતા રહે. અને વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. થેન્ક યુ.